હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે સાઉથ ઇન્ડિયનની જે સિરીઝ શરૂ કરેલી છે એનો પાર્ટ 2 બનાવશું, જેમાં સાંભાર અને 2 ચટણીઓ બનાવવાની છે. અને આ જે ચટણીઓ છે એ બહુ જ ટેસ્ટી બને છે અને સાથે ખૂબ જ ઇઝીલી બની જાય છે. તો આપણે તેની રેસીપી જોશું અને સાથે જે બજારમાં ટેસ્ટી એવો સાંભાર મળે છે એ સાંભારની રેસીપી પણ જોશું. અને સાથે જ આ સાઉથ ઇન્ડિયનની સિરીઝમાં હજી પણ આગળ આપણે ઢોસાનું જે અંદરનું ફિલિંગ હોય એ અલગ અલગ કેવી રીતે બનાવવું એ પણ તમારી સાથે શેર કરવાની છું. અને એક આગળના વિડીયોમાં એકદમ બજાર જેવા જ ક્રિસ્પી ઢોસા કેવી રીતે બનાવવા તે બધી જ ટિપ્સ અને ટ્રિક્સ સાથે વિડીયો આપેલો છે. તો આ આખી જ સિરીઝ જોવાનું નહીં ભૂલતા, અને જો તમને મારી આ સાઉથ ઇન્ડિયનની સિરીઝ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ નહીં ભૂલતા. અને સાથે જે બાજુમાં બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી જે પણ નવી રેસીપી આવે એનું નોટિફિકેશન સૌથી પહેલું તમારી પાસે આવી જાય. તો અહીંયા આપણે સૌથી પહેલાં 2 ચટણીઓ બનાવીશું. તો એના માટે મેં સૂકું નાળિયેર છે એને થોડી વાર પાણીમાં પલાળી દીધેલું છે. સૂકા નાળિયેરની બદલે તમે લીલું જે ટોપરું આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા એ સરસ મજાનું પલળી ગયું છે. આ રીતનું પાણીમાં મેં 2 કલાક એને પલાળીને રાખી દીધેલું, જેથી એ મિક્સચરમાં આસાનીથી પીસાઈ જાય. તો તમે કોઈ પણ સૂકું કે લીલું નાળિયેર લઈ શકો છો. તો અહીંયા એ સરસ મજાનું પલળી ગયું છે. તો હવે આપણે તેને મિક્સર જારમાં સારી રીતે પીસી લઈશું. તો અહીંયા મિક્સર જારમાં નાળિયેર લઈ લીધેલું છે અને સાથે જે આસાનીથી પીસાઈ જાય અને થોડું રની બને એના માટે આપણે અડધો કપ જેટલું પાણી એડ કરી દઈશું. અને ત્યારબાદ તેમાં આપણે 1 ચમચી જેટલા દાળિયા ઉમેરશું. દાળિયાની જગ્યાએ તમે ખારી સિંગનો ઉપયોગ પણ કરી શકો છો, ગાંઠિયાનો ઉપયોગ પણ કરી શકો છો તમારી અનુકૂળતા પ્રમાણે. તો અહીંયા મારી પાસે દાળિયા અવેલેબલ હતા તો મેં 1 ચમચી દાળિયા એડ કરેલા છે. અને તમે જો ઈચ્છો તો 1 ચમચી દહીં પણ એડ કરી શકો છો. અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અત્યારે મેં 1/2 ચમચી જેટલું મીઠું એડ કરેલું છે. અને ત્યારબાદ અહીંયા આપણે લીંબુ એડ કરી દેવાનું છે. તો અહીંયા હું અડધું લીંબુ તેમાં નીચવી દઉં છું. તમે તમારી અનુકૂળતા પ્રમાણે ખટાશનું પ્રમાણ પણ વધારે કે ઓછું કરી શકો છો. તો અહીંયા આપણું ચટણીની જે સામગ્રી છે એ ટોટલી આવી ગઈ છે. તો હવે તેને સારી રીતે મિક્સર જારમાં એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈએ. તો અહીંયા આપણી જે નાળિયેરની ચટણી છે એ સરસ મજાની એકદમ પીસાઈ ગઈ છે. અને ધ્યાન રાખવાનું છે કે તેમાં નાળિયેરના કટકા ના રહે. એકદમ ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે. તો એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. અને હવે આપણે તેમાં વઘાર કરવાનો છે. તો આ રીતે ચટણી બનાવી અને ઉપરથી વઘાર એડ કરવાનો છે. તો બહુ જ ઇઝીલી અને ઝટપટ બની જાય છે અને સિમ્પલ છે અને સાથે જ બહુ જ ટેસ્ટી છે. તો ચટણીના વઘાર માટે સૌથી પહેલાં આપણે એક પેન લઈ લઈશું અને તેમાં આપણે 1 ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. ચટણીમાં તેલનો ઉપયોગ બહુ જ ઓછો કરવાનો છે. તો અહીંયા 1 ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દેવાની છે. અને રાઈ સારી રીતે તતડવા દેવાની છે. એકદમ સરસ રીતે તતડી જાય એટલે ચપટી જેટલી હિંગ એડ કરી દઈશું. અને સાથે જ થોડા લીમડાના પાનને એડ કરી દઈશું. અને આ વઘારમાં ગેસને બંધ કરી અને એને ચટણી ઉપર પ્રસરાવી દેવાનું છે, ફેલાવી દેવાનું છે અને ચટણીને હલાવી લેવાની છે. તો બહુ જ ઇઝી અને ટેસ્ટી એવી આ સરસ મજાની નારિયેળની ચટણી તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. બહુ જ ટેસ્ટી બને છે, એકદમ બજાર જેવી જ બને છે. અને વળી એકદમ સિમ્પલ ઇન્ગ્રીડિયન્ટ્સથી ઘરે જ બનાવી શકાય છે. તો હવે આપણે બીજી ચટણીની તૈયારી કરી લઈએ. તો એના માટે પણ સૌથી પહેલાં આપણે એક પેન લેશું અને તેમાં 2 ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. આમાં આપણે ડુંગળીને ટમેટાં સાતળવાના છે, માટે 2 ચમચી જેટલું તેલ લેવાનું છે. તો હવે તેનો વઘાર કરી લઈએ. તો તેના વઘાર માટે સૌથી પહેલાં અડધી ચમચી જેટલી ચણાની દાળ લેવાની છે. અને ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલી અડદની ફોતરા વગરની દાળનો વઘાર કરવાનો છે. તો આ રીતે આપણે આ ચટણીને થોડું સાઉથ ઇન્ડિયન ટચ આપવા માટે દાળનો વઘાર કરવાનો છે. બીજું કશું જ એડ નથી કરવાનું. રાઈ કે હિંગ એ બંનેને થોડી બ્રાઉન થવા દેવાની. એ 2-5 સેકન્ડ માટે સતળાઈ જાય એટલે આપણે તેમાં ડુંગળી એડ કરી દેવાની છે. તો અહીંયા આ રીતની થોડી દાળ બ્રાઉન થઈ ગઈ છે. તો હવે તેમાં આપણે ડુંગળીને એડ કરી દઈશું. તો અહીંયા મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી આ રીતે રફલી કાપી લીધેલી છે અને તેને એડ કરી દીધેલી છે. તો તેને પણ આપણે દાળમાં અને તેલમાં સારી રીતે સાંતળી અને થોડું મિક્સ કરી દઈશું.
અને થોડી વાર માટે આપણે તેને ચડવા દેવાની છે અને સાથે જ અહીંયા 4 થી 5 નંગ જેટલા લસણની કળીઓને એડ કરી દઈશું અને એને પણ સારી રીતે ચલાવી અને એકાદ મિનિટ માટે સાંતળવા દેવાનું છે અને ત્યારબાદ આપણે તેમાં એક મીડિયમ સાઇઝનું ટમેટું એડ કરી દેવાનું છે. તેને પણ આ બધી જ વસ્તુઓ સાથે સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે આપણે તેને ચડવા દેવાનું છે. તો થોડી જ વારમાં તમે જોશો તો એમાંથી જે તેલ છે આ રીતનું છૂટું પડવા લાગશે. જ્યારે આ રીતનું તેલ છૂટું પડવા લાગે છે ત્યારે આપણું જે ચટણીનો વઘાર છે એ કમ્પ્લીટ થઈ ગયો છે. તો આ સ્ટેજ પર આપણે ગેસને બંધ કરી દેવાનું છે. તો એક વખત ચલાવી અને હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આ મિક્સચરને થોડું ઠંડુ થવા દઈશું અને ત્યારબાદ તેને મિક્સર જારમાં સારી રીતે પીસી અને તેની ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે. તો આપણું જે મિક્સચર છે એ રેડી થઈ ગયું છે. તો મસાલા કરી લઈએ. તો અહીંયા મેં અડધી ચમચી જેટલું મીઠું એડ કરેલું છે અને અડધી ચમચી જેટલું લાલ મરચું એડ કરેલું છે. વધારે તમારે સરસ લાલ કલર લાવવો હોય તો વઘારમાં ટમેટા ડુંગળી સાતળી એની સાથે આપણે કાશ્મીરી લાલ મરચાં આવે છે એને પણ 1-2 નંગ નાખી અને સાતળી લેવાના. અને સાથે જ ખટાશ માટે મેં અહીંયા 2 ચમચી જેટલી જે આંબલીની ચટણી આવે છે એડ કરી છે. જો તમારી પાસે આંબલીની ચટણી ન હોય તો તેની જગ્યાએ તમે એકલી આંબલીનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા બધા જ મસાલા થઈ ગયા છે. તો હવે તેને સારી રીતે આપણે મિક્સચરમાં પીસી લઈએ. તો અહીંયા આપણી જે સરસ મજાની ચટણી છે એકદમ સારી રીતે ફાઇન પેસ્ટ બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ અને ત્યારબાદ આપણે તેનો વઘાર કરી લઈએ. તો વઘાર માટે આપણે અહીંયા એક પેન લઈ લીધેલું છે અને ગેસને ચાલુ કરી દઈશું અને તેમાં 1 ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. બંને ચટણીઓમાં તેલનો ઉપયોગ ખૂબ ઓછા પ્રમાણમાં કરવાનો છે અને સાથે જ અહીંયા અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. રાઈને સારી રીતે તતડવા દેવાની છે. તતડી જાય એટલે ચપટી જેટલી હિંગ એડ કરી દઈશું અને થોડા લીમડાના પાન એડ કરી દઈશું અને સેમ આગળની જે ચટણી છે એ જ રીતે આનો વઘાર કરી અને તેને ચટણી ઉપર પ્રસરાવી દેવાનું છે. તો અહીંયા આપણી આ ડુંગળી ટમેટાની એકદમ સાઉથ ઇન્ડિયન ટચવાળી ચટણી પણ રેડી થઈ ગઈ છે. તમે આ ચટણીને એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. બહુ જ ટેસ્ટી બને છે. તમને લોકોને ચોક્કસથી ભાવશે. હવે આપણે જે ઢોસા માટેનો સાંભાર બનાવવાનો છે તે બનાવી લઈએ. તો અહીંયા મેં 1/3 કપ જેટલી તુવેરની દાળ આવે છે તે લીધેલી છે અને તેને 2 થી 3 પાણીએ સારી રીતે ધોઈ લેવાની છે. તો અહીંયા 2 થી 3 પાણીએ સારી રીતે તુવેરની દાળને ધોઈ લીધેલી છે. તો હવે આપણે તેને બાફવા માટે મૂકી દઈશું. તો અહીંયા મેં 2.5 કપ જેટલું પાણી લીધેલું છે અને 1 ચમચી જેટલું મીઠું એડ કરેલું છે અને અડધી ચમચી જેટલી હળદર એડ કરેલી છે. તો હવે આપણે તેને સારી રીતે બાફી લઈએ. તો અહીંયા આપણી જે દાળ છે એ સરસ મજાની બફાઈ અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે સાંભારનો વઘાર કરી લઈએ. તો એના માટે અહીંયા એક કુકરમાં મેં તેલ લીધેલું છે. તેલ સાંભારમાં આપણે થોડું સારા પ્રમાણમાં લેવાનું છે. તો અહીંયા મેં 4 મોટા ચમચા જેટલું તેલ લીધેલું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે આપણે તેમાં ચણાની દાળ ઉમેરી દઈશું. તો અહીંયા મેં અડધી ચમચી ચણાની દાળ અને અડધી ચમચી જે અડદની ફોતરા વગરની દાળ આવે તે એડ કરેલી છે અને સાથે જ 1 ચમચી રાઈ અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરેલી છે અને સાથે જ થોડા લીમડાના પાનને પણ એડ કરી દઈશું અને ત્યારબાદ એક મોટી સાઇઝની ડુંગળીને એડ કરી દઈશું. તો સાંભારમાં જે વઘાર કરીએ એમાં આપણે શાકભાજીને પણ આ રીતે ચેડવીએ તો બહુ જ સારો ટેસ્ટ આવે છે. તો તમે તમારી અનુકૂળતા પ્રમાણે કોઈ પણ શાકભાજી આમાં એડ કરી શકો છો. અહીંયા મેં એક નાનું રીંગણું લીધેલું છે. તો તેને પણ એકદમ પતલી સ્લાઇસ કરી અને એડ કરી દઈએ. પતલી સ્લાઇસ કરશો તો એકદમ સરસ ઝડપથી ચડી જશે અને ત્યારબાદ એમાં આપણે એક ટમેટું એડ કરી દઈશું. તમે બીજા પણ શાકભાજી જેમ કે દૂધી, કોબીજ, સરગવો એ વગેરે શાકભાજીનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા મેં ફક્ત આ 3 શાકભાજી લીધેલા છે અને હવે તેને સારી રીતે ચડવા દેવાના છે અને તે ઝડપથી ચડી જાય એટલા માટે આપણે તેમાં થોડું મીઠું એડ કરી દઈશું જેથી એ પાણી ઝડપથી રિલીઝ કરી લે અને બળે પણ નહીં. તો મીઠુંને પણ નાખી અને સારી રીતે ચલાવી દઈશું અને હવે આપણા જે શાકભાજી છે એ થોડી જ વારમાં આ રીતે એકદમ ચડી ગયા છે. તો બાકીના જે મસાલા છે તે કરી લઈએ. તો અહીંયા મેં 1 ચમચી જેટલું લાલ મરચું એડ કરેલું છે. તીખાશ તમે તમારા પ્રમાણે વધારે કે ઓછી એડ કરી શકો છો અને સાથે જ જે બજારના પેકેટવાળો સાંભારનો મસાલો આવે છે તે અહીંયા મેં 2 ચમચી જેટલો એડ કરી દીધેલો છે અને આપણા જે મસાલા છે એ કોરા છે માટે એકાદ મિનિટમાં એને સરસ રીતે ચલાવી અને તરત જ આપણે તેમાં જે દાળને બાફી અને તૈયાર કરેલી છે તે એડ કરી દેવાની છે. નહીંતર મસાલા છે એ બળી જાય તો મસાલા આપણા કોરા બળે નહીં એનું પણ તમારે ખાસ ધ્યાન રાખવું. તો
તો અહીંયા આપણે જે બાફીને દાળ રાખેલી એને પણ એડ કરી દીધેલી છે. તો એને પણ સારી રીતે ચલાવી દઈએ અને હવે આ દાળને આપણે ધીમા તાપ પર સારી રીતે ઉકળવા દેવાની છે. તો અહીંયા 15 થી 20 મિનિટ બાદ આપણી જે સાંભાર છે એ સરસ મજાનો ઉકળી અને રેડી થઈ ગયો છે. તો છેલ્લે હવે આપણે તેમાં કોથમીર અને થોડું લીંબુ એડ કરી દેવાનું છે. કોથમીર અને લીંબુ હંમેશા છેલ્લે એડ કરવું જેથી એનો જે ટેસ્ટ છે એ જળવાઈ રહે. તો હવે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તો ખૂબ જ ટેસ્ટી એવી અને ઇઝી એવી બંને ચટણીઓ આપણી રેડી થઈ ગઈ છે અને સાથે જ ખૂબ જ ટેસ્ટી એવો સાંભાર પણ રેડી છે. તો તમે પણ આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમને મારી આજની આ રેસીપી કેવી લાગી છે અને તમને આજની આ રેસીપી બનાવી હોય તો એ કેવી બની છે એ બંને મારી સાથે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી શેર કરજો. અને જો મારી આજની આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા અને સાથે જ જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો જેથી નોટિફિકેશન તમને તરત જ મળી જાય. તો ફરી મળીશું નવી રેસીપી સાથે.